સ્વાગત છે આપનું એકવાર ફરી માર્કેટ મુહૂર્ત પર અને અન્ય ચર્ચા કરીએ પહેલાં ગિફ્ટ નિફ્ટીના ઇન્ડિકેશન્સ તરફ નજર કરી આજે સવારથી એક મજબૂતીના સંકેત આપણને મળતા દેખાઈ રહ્યા છે. અત્યારે નજર કરીએ ગિફ્ટ નિફ્ટી ઓલમોસ્ટ ફ્લેટ ઇન્ડિકેશન્સ આપી રહ્યું છે, પરંતુ નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન હજુ પણ 125 અંક આસપાસની એક મજબૂતી સૂચવી રહ્યું છે. ગેપ અપ ઓપનિંગના સંકેત હાલ ભારતીય બજાર માટે આપણને બનતા દેખાઈ રહ્યા છે. આપણા બંને એક્સપર્ટ્સ આપણી સાથે જોડાયેલા છે, રોહન મહેતા અને રાહુલ શાહ. તો આપણે ચર્ચાને આગળ વધારીએ. સ્ટોક સ્પેસિફિક આજે એક ફોકસ રોહન જે કે લક્ષ્મી સિમેન્ટ ફંડામેન્ટલી એક વ્યૂ લઈએ. અહીંયા પણ પરિણામને કારણે એક ફોકસ ખાસ આપણને બનતું દેખાશે. એક મજબૂત નંબર્સ છે, માર્જિન્સ પણ કંપનીના સુધર્યા છે, એક નેટ પ્રોફિટમાં પણ ખાસો એક ઉછાળો. તમે કઈ રીતે એક વ્યૂ આપશો જે કે લક્ષ્મી સિમેન્ટ પર? જેકે લક્ષ્મી પણ એ જ છે કે સેટ ઓફ ઘણા વખતના કોન્સોલિડેશન ટાઈમમાંથી સારો એવો પ્રોફિટ આવ્યો છે, નંબર્સ પણ બેટર છે. સો લેટ અસ સી કે શું કરી શકે છે. સિમેન્ટ ઇટસેલ્ફમાં અલ્ટ્રાટેકને છોડીને બધી જ સિમેન્ટ હેઝ ઇટ્સ ઓન ઇશ્યુઝ, અને જે રીતના કેપેક્સ સાથે કરવાનું છે અને એની તમે કોમેન્ટ્રી પણ સાંભળો તો ઇટ ઇઝ કમિંગ ઇન ટુ સર્ટન B2C વર્ટિકલ ઓલ્સો. સો પોઝિટિવ ફોર જેકે સિમેન્ટ, બટ હજી પણ ગ્રોથ ડ્રાઈવર્સ એવા નથી લાગી રહ્યા, પણ ઓવરઓલ ઇટ ઇઝ અ ટાઈમ ટુ એક્યુમ્યુલેટ જેકે સિમેન્ટ. જી, તો એક્યુમ્યુલેટ કરવાની સલાહ અહીંયાથી આજે કે લક્ષ્મી સિમેન્ટ પર મળતું દેખાઈ રહ્યું છે. રાહુલ, નોસેલના ચાર્ટ સમજીએ. એક ગઈકાલે તો એક થોડું પોઝિટિવ ક્લોઝિંગ આપ્યું હતું, પરંતુ આજે જે રીતે કંપનીના નંબર્સ આવ્યા છે Q2ના, બધા જ ફ્રન્ટ પર એક નિરાશા છે. નેટ પ્રોફિટ ઘટ્યો છે, કંપનીના માર્જિન્સમાં એક શાર્પ ડિક્લાઇન જોઈ રહ્યા છે. એબિટા પણ કંપનીના અહીંયાથી ઘટ્યા છે નોસેલના. તમે કઈ રીતે જોઈ રહ્યા છો ટેકનિકલી? So I think if you look at NoSell, the broader range તમે 210 ને 250 આ લેવલ્સ જોવા મળી શકે એમ છે. તમે ચાર્ટ પુલ આઉટ કરીને જુઓ તો, અને જે હિસાબે આપણે જોયું છે મલ્ટિપલ ટાઈમ્સ સ્ટોક હેઝ ટેકન સપોર્ટ અરાઉન્ડ 210-11 ની આસપાસ. તો આઈ થિંક રિસ્ક વર્સસ રિવોર્ડ ક્વાઇટ ફેવરેબલ થઈ શકે એમ છે. તો મારા ખ્યાલથી ઓબ્વિયસલી સાઇડવેઝ ચાર્ટ છે. Obviously chemical industries, the most of the stocks are hitting sideways, or maybe some of them like the leader like Atul 52-week low ની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. એના કારણે જ આપણે જોઈ રહ્યા છે કે નોસેલના ચાર્ટ્સમાં પણ નર્વસનેસ છે. પણ આઈ થિંક દેટ અહીંયાથી એક્ઝિટ કે શોર્ટ I won't recommend. મને લાગે છે કે 210-11 again could be like a China wall again, and it can bounce back again to 235-236 levels. So I think risk versus reward, if you are a positional trader, તો no sell long side પર રહેવાની મારી સલાહ રહેશે, rather than exiting or shorting it. જી, તો એક સલાહ હોલ્ડ માટે નોસેલ પર આપણને મળતી દેખાઈ રહી છે. અન્ય કાઉન્ટર એક ફોકસમાં દિલીપ બિલ્ડકોન પર પણ આપણે નજર રાખવાની છે રોહન, કારણ કે એક બોર્ડ બેઠક છે 7 નવેમ્બરે. ફંડ રેઝિંગ પર અહીંયાથી તેઓ વિચાર કરી શકે છે. બોર્ડ દ્વારા મંજૂરી પણ ખાસ કરીને મળી શકે છે. આ કંપની પર કોઈ આપનો વ્યૂ દિલીપ બિલ્ડકોન પર? સોરી, હું દિલીપ બિલકુલ ટ્રેક નથી. જી, રાહુલ, ટેકનિકલ સેટઅપ ચાર્ટ પર આ કાઉન્ટર કેવું લાગી રહ્યું છે? ગઈકાલે તો એક ખાસું એક પોઝિટિવ ક્લોઝિંગ લગભગ 2.5% મજબૂતી સાથે જોયું હતું આપણે. સો આઈ થિંક દિલીપ બિલ્ડકોનની અંદર એક આપણે ઇમ્પોર્ટન્ટ જોયું કે ઇન સિંક વિથ બધા જ આપણે ઇન્ફ્રા પ્લે સ્ટોક્સના અંદર આપણે જોયું છે કે છેલ્લા કેટલાક સેશનના અંદર સારી મોમેન્ટમ આવી છે. સિમિલરલી દિલીપ બિલ્ડકોનના અંદર પણ આપણે જોયું છે. સ્ટોક નિયરમાં 52-week હાઈ 350ની આસપાસ બનાવ્યા, ત્યારબાદ બજારની ઘટાડામાં થોડુંક નેગેટિવ જોવા મળ્યું, પણ ચાર્ટ પોઝિટિવ સ્ટ્રક્ચર પર છે. 288 નિયર ટર્મ સપોર્ટ, આઈ થિંક 288ના સ્ટોપ લોસ સાથે લોંગ કરી શકાય. ફરીથી આપણને 350 સુધીના લેવલ્સ આપણને દિલીપ બિલ્ડકોનમાં જોવા મળી શકે એમ છે. ઓકે, 350 સુધીના લેવલ્સ આપણે જોઈ શકીએ છીએ દિલીપ બિલ્ડકોન પર. ઓવરઓલ એક માર્કેટમાં શરૂઆત આપણે જોઈએ એ પહેલાં એક મહત્વનું રોહન રહેશે બેન્કિંગ આજે ખાસ કરીને, કારણ કે ગઈકાલે પણ હેવી વેઇટ્સ ICICI બેંક, HDFC બેંકમાં જે આપણે એક સપોર્ટ માર્કેટને આપતું જોયું હતું. પ્રાઇવેટ વર્સિસ PSU બેંક ઇન્ડેક્સ ખાસી મજબૂતી નિફ્ટી ગેનર સેક્ટરમાં આપણે ગઈકાલમાં ગણી શકીએ આપણે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો અહીંયાથી આ સ્પેસને, બેન્કિંગ અને PSU વર્સિસ પ્રાઇવેટ બેંક્સ? I feel પહેલા તો બેન્કિંગે પાર્ટ લેવો પડશે ફોર ધ ન્યૂ બુલ રન, કે જો આપણે નવો ટ્રેન્ડ જોતો હોય તો બેન્કિંગ વિલ બી અ વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. Now, coming to the question, private versus this. So I believe that still private ma HDFC, the top three ni baat kariye, HDFC, Kotak, ICICI. I believe that private ma Axis is still onto the growth trajectory in comparison of it. And public still makes a lot of sense because જે રીતના valuation public ના structured valuation પર છે, એ રીતના એવું લાગે છે કે valuation is more onto the public side of it. So our top
two top picks is Axis Bank in the private side and SBI in the PSU side. બટ યા તમે જો કમ્પેરિઝન કરો તો લાસ્ટ એક વર્ષ પણ તમે જુઓ તો PSU બેંક ઇઝ આઉટ પરફોર્મ પ્રાઇવેટ બેંક ઓન અ વેરી લાર્જર કોન્ટેક્સ્ટ અને આવતા ટાઈમમાં પણ એવું લાગી રહ્યું છે કે વધારે આઉટ પરફોર્મ કરશે. જી હા, તો એક વ્યૂ અહીંયા ઓવરઓલ બેન્કિંગ પર પ્રાઇવેટ વર્સિસ PSU એક ખાસ ફોકસ. નજર કરીએ હવે એકાદ મિનિટનો સમય માર્કેટ પ્રી ઓપનિંગ તરફ, તો ખાસ કરીને કયા સ્ટોક્સ આજે ફોકસમાં રહેવાના છે જેના પર આપણે ચર્ચા કરી. ટાટા મોટર્સ એક પોઝિટિવ રિએક્શન, ઘણા સારા નંબર્સનું ખોટમાંથી કંપની નફામાં આવી છે. IEX દ્વારા પણ મજબૂત નંબર્સનું રિએક્શન. કોનકોર્ડ દ્વારા થોડો મિશ્ર પરિણામ છે, જોઈએ આજે સ્ટોક કઈ રીતે રિએક્ટ કરશે. ગુજરાત ગેસે પણ અહીંયાથી નંબર્સ જે છે ઘણા મજબૂત આપ્યા છે, તો ત્યાં પણ આપણને એક ફોકસ બનતું દેખાશે. JK લક્ષ્મી સિમેન્ટ દ્વારા જે નંબર્સ અહીં આવ્યા છે એક ફોકસ ત્યાં પણ આપણે રાખવાનું છે, ઘણા મજબૂત છે નંબર્સ કંપની દ્વારા. નોસેલ પર પણ ફોકસ રાખવાનું છે. નંબર્સ ખરાબ છે, જોઈએ કે નેગેટિવ રિએક્શન કાઉન્ટર આપે છે કે નહીં. શિલ્પા મેડિકેર પર આજે ફોકસ એટલે બનતું દેખાઈ રહ્યું છે, કારણ કે એક યુએસની કંપની જે છે એનું એક સંપૂર્ણ હિસ્સાનું એક અધિગ્રહણ કંપની દ્વારા કરવામાં આવ્યું છે. શિલ્પા મેડિકેર પણ આજે એક ફોકસ બનાવી શકે છે. ત્યારબાદ M&M ફિનાન્શિયલ્સ પર પણ એક ઓક્ટોબર બિઝનેસ અપડેટ જે જાહેર થઈ છે એને લીધે આપણે ખાસ ફોકસ રાખવાનું છે, જ્યાં કુલ ડિસ્બર્સમેન્ટ્સ અંદાજે 5,250 કરોડ પર આપણને રહેતા દેખાઈ રહ્યા છે. અને હજુ પણ નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન આપણને લગભગ 100 અંકથી વધારે કે ખાસા ગેપ અપ ઓપનિંગના સંકેત જે છે ભારતીય બજારના ખુલવા માટેના આપતા દેખાઈ રહ્યા છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો અત્યારે માર્કેટ ખુલ્યા 19,570, 450 અંકની મજબૂતી છે, પરંતુ હજુ આટલી મજબૂતી છે ને થોડા સેટલ થશે બિટ્સ. નિફ્ટીના સાથે સેન્સેક્સ પણ અત્યારે 650 અંકની મજબૂતી બતાવી રહ્યું છે. 64,550ની ઉપર સેન્સેક્સ જે છે આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. પ્રી ઓપનિંગમાં 0.5% મજબૂતી નિફ્ટી બતાવી રહ્યું છે, તો લગભગ 0.5%ની મજબૂતી આપણને બતાવી રહ્યું છે સેન્સેક્સ. શરૂઆતી બિટ્સમાં જોઈએ જે સ્ટોક્સ અત્યારે સપોર્ટ કરી રહ્યા છે. ICICI બેંક 5%ની મજબૂતી પ્રી ઓપનિંગમાં. TCS, ટાટા મોટર્સ, ટેક મહિન્દ્રા, LTI માઇન્ડ્રા, IT આજે ખાસી એક મજબૂતી બતાવી રહ્યું છે. લગભગ બધા જ કાઉન્ટર્સ પ્રી ઓપનિંગમાં 0.5%થી પણ વધારે મજબૂત. ઇન્ફોસિસમાં પણ એક ખરીદદારી આપણને દેખાઈ રહી છે. જોઈએ હજુ બિટ્સ સેટલ થશે ત્યારબાદ કઈ રીતે સેક્ટર્સ અને સ્ટોક્સ રિએક્ટ કરે છે. ઘટનારા કાઉન્ટર્સ ઘણા ઓછા છે. કોટક મહિન્દ્રા બેંક લગભગ 1% દબાણ બતાવી રહ્યું છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ ફ્લેટ ટુ નેગેટિવ છે, પરંતુ ઓવરઓલ જે છે કે મજબૂતી આપણને માર્કેટમાં ખાસ કરીને દેખાઈ રહી છે. ત્યારબાદ ફોકસ જે સ્ટોક્સ અત્યારે સપોર્ટ કરી રહ્યા છે એના પર કરીએ તો બજાજ ફિનાન્સમાં પણ લગભગ 2%ની એક મજબૂતી આપણને દેખાઈ રહી છે. HCL ટેક ફરી IT કાઉન્ટરમાં આપણે જોઈ રહ્યા છીએ એક મજબૂતી. હીરો મોટોકોર્પ ગઈકાલે એક ખાસી વેચવાલી આપણે જોઈ રહી હતી, તો આજે થોડું એક રિકવરી કાઉન્ટરમાં આવી રહી છે. 0.5%ની મજબૂતી ત્યાં આપણે જોઈ રહ્યા છીએ. ડીવીસ લેબ, UPL જેવા શેર્સ પણ મજબૂતી બતાવી રહ્યા છે. રૂપી ઓપનિંગ પર નજર કરી લઈએ. 1 પૈસાની મજબૂતી સાથે રૂપિયો જે છે આપણને ખુલતો દેખાઈ રહ્યો છે અને $83.23 સામે આપણને જે છે ગઈકાલનો ક્લોઝ હતો ત્યાં 83.24, એની સામે 83.23 પર આપણને દેખાઈ રહ્યું છે. એટલે 1%ની ઓલમોસ્ટ ફ્લેટ આપણે કહી શકીએ. રૂપિયામાં પણ આપણે એક શરૂઆત જોઈ છે. આગળ નજર કરીએ હવે બ્રોકરેજ હાઉસીસના રડાર પર કયા સ્ટોક્સ છે એના પર ચર્ચા કરીએ. એ પહેલાં જે રીતે રાહુલ આપણે શરૂઆત જોઈ અત્યારે માર્કેટમાં એક મજબૂતી, હવે થોડા બિટ્સ સેટલ થયા છે, હજુ પણ સમય લાગશે, પરંતુ નિફ્ટી અત્યારે 19,270ની ઉપર એક જે મજબૂતીના સંકેત આપણને નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન તરફથી પણ આવતા દેખાઈ રહ્યા હતા. ખાસું એક ગેપ અપ ઓપનિંગ જોઈ રહ્યા છે. સેન્સેક્સ લગભગ 650 અંક ઉપર છે. કઈ રીતે તમે એક જોઈ રહ્યા છો આગળ હવે? સો આઈ થિંક એઝ એક્સપેક્ટેડ આપણે વાત કરી રહ્યા હતા કે જે હિસાબે ગિફ્ટ નિફ્ટી ઇન્ડિકેટ કરી રહી હતી એ હિસાબે જ આપણે ઓપન થાય એવું લાગી રહ્યું છે. તો મારા ખ્યાલથી 19,100 ઉપર મારા ખ્યાલથી જે આપણે સેટઅપ હતું તો મારા ખ્યાલથી મહત્વનું સેટઅપ હતું અને 19,000 પર મારા ખ્યાલથી ઇમિડિયેટ સપોર્ટ જોવા મળી રહ્યો હતો. સો આઈ ફીલ દેટ રિસ્ક વર્સેસ મારા ખ્યાલથી અને જે હિસાબે આપણે સેટઅપ પણ જોયું છે કે લાર્જ કેપ્સમાં મોમેન્ટમ સારું હતું અને ઓલરાઉન્ડ નિફ્ટી યુનિવર્સમાં આપણે મોમેન્ટ જોવા મળી છે. તો આઈ ફીલ દેટ નિફ્ટી શુડ કન્ટિન્યુ ડુ વેલ. તો અને ફર્સ્ટ લેવલ્સ પર્સપેક્ટિવ મેં તમને કીધું 19,350 સુધીના લેવલ આપણને જે હિસાબે ઇન્ડિકેશન જોવા મળી રહ્યા છે તો ખુલી શકે એમ છે. 250 વોઝ ઇમ્પોર્ટન્ટ લેવલ, આઈ થિંક એ ક્રોસ કરતા જોવા મળ્યા છે, તો 350 સુધી નિફ્ટી આવી શકે એવું છે, એવું લાગી રહ્યું છે. ઓકે, હજુ પણ 19,350ની ઉપર આવી શકે છે નિફ્ટી. જોઈએ આ કેટલી મજબૂતી ટકે છે માર્કેટમાં. ઓપનિંગ આપણે કઈ રીતે જોઈએ છીએ. મિનવાઇલ નજર કરી લઈએ બ્રોકરેજ હાઉસીસના રડાર પર કયા કાઉન્ટર્સ છે. સહયોગી તૃપ્તિ કપૂરિયા પાસેથી. તૃપ્તિ, ગુડ મોર્નિંગ. આજે ક્યાં ફોકસ બ્રોકરેજ હાઉસીસ?
ગુડ મોર્નિંગ ચાંદની આજે જો જેટલા પણ બ્રોકરેજ રિપોર્ટ છે બધા રિઝલ્ટ્સ પર જ ડિપેન્ડ છે કારણ કે પરિણામ આવી રહ્યા છે અને તેના પર બ્રોકરેજ રિપોર્ટ જાહેર થયા છે. શરૂઆત આપણે બ્રિટાનિયાથી કરશું તો કે બ્રિટાનિયા પર HSBCએ હોલ્ડ રેટિંગ કર્યા છે. લક્ષ્યાંક તેમને ₹4,700 પ્રતિ શેર કર્યા છે. તેમના મતે Q2માં સેલ્સ જે છે તે 0.8% વધ્યો છે સાથે પરંતુ વોલ્યુમ ગ્રોથ જે તે ફ્લેટ રહ્યા છે અને સામે ગ્રામીણ વિસ્તારમાં ડિમાન્ડ જે છે તે નબળી જોવા મળી રહી છે. ત્યાં જ બ્રિટાનિયા પર મેકવાયરીએ ન્યુટ્રલ રેટિંગ કર્યા છે અને લક્ષ્યાંક અહીંયા તેમને ₹4,350 પ્રતિ શેર કર્યા છે. એટલે જે બ્રિટાનિયા પર ખાસ ફોકસ રાખવાનું રહેશે. ત્યારબાદ બર્જર પેઇન્ટ્સ પર મોર્ગન સ્ટેનલીનો મત જાણીશું. તેમને અંડરવેટ રેટિંગ કર્યા છે. અહીંયા લક્ષ્યાંક તેમને ₹479 પ્રતિ શેર કર્યા છે. તેમના મતે Q2ના પરિણામ જે છે તે અનુમાનથી ખરાબ રહ્યા છે અને માંગ ઘટવાની અસર જે છે તે પરિણામ ઉપર જોવા મળી છે. સાથે ગ્રોથ જે છે તે ડબલ ડિજિટ પર યથાવત રહેશે તેવું મેનેજમેન્ટે પોતાનો એક ભરોસો જતાવ્યો છે પરંતુ Q3માં એબિટા માર્જિન છે તે યથાવત રહી શકે છે તેવી પણ મેનેજમેન્ટની ધારણા છે. ત્યારબાદ બર્જર પેઇન્ટ્સ પર HSBCનું મત જાણીશું. તેમને ખરીદારીની સલાહ આપી છે. અહીંયા લક્ષ્યાંક તેમને ₹650 પ્રતિ શેર કર્યા છે. તેમના મતે Q2માં વોલ્યુમ ગ્રોથમાં સુધારો નોંધાતો જોવા મળ્યો છે તે ખૂબ જ પોઝિટિવ છે. ત્યાં છે ડાબર પર મોર્ગન સ્ટેનલીનો મત જાણીશું. તેમને ઓવરવેટ રેટિંગ કર્યા છે. અહીંયા લક્ષ્યાંક તેમને ₹608 પ્રતિ શેર આપ્યા છે. તેમના મતે Q2 FY24માં શહેરી અને ગ્રામીણ ગ્રોથ જે છે તે ઇનલાઇન રહ્યા છે અને માર્કેટ શેરમાં પણ સતત વધારો જોવા મળ્યો છે. સાથે ઓક્ટોબરની જે રિકવરી જે છે તેની ખૂબ જ પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળે છે. ત્યાં જ ડોક્ટર લાલ પેથપર સિટીનું મત જાણશું. તેમને વેચવાલીની સલાહ આપી છે. લક્ષ્યાંક તેમને ₹2290 પ્રતિ શેર કર્યા છે. તેમના મતે Q2ના પરિણામ સારા રહ્યા છે. રેવન્યુ ગ્રોથ YOY ધોરણે 12.6% પર મજબૂત જોવા મળ્યો છે. ત્યાં જ એબિટા માર્જિન 270 બેસિસ પોઈન્ટ વધ્યા છે અને વધીને તે 29.6% YOY ધોરણે નોંધાતા જોવા મળ્યા હતા. ત્યાં જ વોલ્યુમ ગ્રોથની વાત કરશું તો તે 7.7% YOY ધોરણે જોવા મળ્યો છે. સામે બીજી તરફ ગોદરેજ પ્રોપર્ટીઝ પર CLSએ વેચવાલીની સલાહ આપી છે પરંતુ લક્ષ્યાંક તેમને વધારે છે અને વધારીને તેમને ₹1520 પ્રતિ શેર કર્યા છે. તેમના મતે Q4માં કેશ ફ્લોમાં રિકવરી જોવા મળી છે. એટલે આ બધા જ બ્રોકરેજ રિપોર્ટ જે જાહેર થયા છે જેમાં આજે સારી એવી એક્શન જોવા મળી શકે છે. જે તૃપ્તિ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો અહીંયા ખાસ ફોકસ બ્રોકરેજ હાઉસીસ આ કાઉન્ટર્સ પર એક રિએક્શન આપી રહ્યા છે. ચર્ચા કરીએ સૌથી પહેલાં એક સેક્ટર સ્પેસિફિક કરીએ. પ્રી ઓપનિંગમાં રોહન, ઓટો કાઉન્ટર્સ ખાસી મજબૂતી બતાવી રહ્યા છે. નિફ્ટી ગેનર્સમાં ટાટા મોટર્સ જે એક આપણને ખાસ કરીને એક અપેક્ષા બનતી દેખાઈ રહી હતી, મજબૂત પરિણામનું રિએક્શન. હીરો મોટોકોર્પ ગઈકાલે ખાસ એક પ્રોફિટ બુકિંગ જોયું હતું સ્ટ્રોંગ નંબર બાદ. આજે એક ખરીદારી આવતી જોઈ રહ્યા છે હીરો મોટોકોર્પમાં. ત્યારબાદ M&M પણ અત્યારે એક મજબૂતી. આયશર મોટર્સમાં પણ ખરીદારી થઈ રહી છે. તો ઓવરઓલ સેક્ટર, ઓટો એઝ અ સેક્ટર તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને પસંદગી? ઓટો ઇઝ ડુઈંગ સુપીરિયર. જે રીતના ડિમાન્ડ છે ઓવરઓલ, તમે બેસિક ઇન્ડિયન ડિમાન્ડ્સ પણ જુઓ, ડીલરશિપ પર પણ વાત કરો તો દે આર હેવિંગ સમ એક્સપોનેન્શિયલ ડિમાન્ડ. I believe that this festival will be the all-time high of auto sales record of total જેટલું ઇન્ડિયાએ કરેલું છે એના કમ્પેરિઝનમાં. અને બીજું જે રીતના ઇન્ડિયા પેનિટ્રેટ થઈ રહ્યું છે વિથ હાયર ઇન્કમ, સી કાર ઇઝ અ વેરી બેઝિક નેસેસિટી પ્લસ 2 cars નાવ આર વેરી ન્યૂ નોર્મલ. સાથે તમે ઓટોઝના નંબર પર વી આર વેરી બુલિશ ઓન ટુ M&M. વી હોલ્ડ ઇન ટુ અવર પોર્ટફોલિયો. વી લાઇક કંપનીઝ ટુ વ્હીલર્સમાં સ્પેસિફિકલી બજાજ ઓટો, TVS મોટર્સ. અને ઓફકોર્સ વી ઓલ્સો હેવ અ ગ્રેટ વેલ્યુ અન્ડરસ્ટેન્ડિંગ કે Maruti has a great value buy to look forward for. Our quarter numbers has been also very brilliant. So four wheelersમાં I believe Mahindra & Mahindra and Marutis are our top pick. અને ટુ વ્હીલર્સમાં TVS Motors and Bajaj Auto is our top pick. Looking forward for that this sector overall will do a very diagonal, very good growth. અને નવી વસ્તુ આવી રહી છે તો very positive on auto. પોઝિટિવ વ્યૂ આપણને મળતો દેખાઈ રહ્યો છે. 5 પૈસાના રુચિત જૈન પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે. રુચિત, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને એક મજબૂતી સાથે સંકેત માર્કેટના જે રીતે એક બનતા આપણને દેખાઈ રહ્યા હતા. ગેપ અપ ઓપનિંગ, અત્યારે પ્રી ઓપનિંગ જોઈ રહ્યા છે, બિટ્સ થોડા સેટલ થઈ રહ્યા છે. વ્યૂ લઈએ માર્કેટ પર એ પહેલાં રુચિત શરૂઆત કરીશું આજે આપણે ટ્રેડિંગ કોલ સાથે. તો કયા સ્ટોક્સ પર તમે આજે ફોકસ રાખો છો? વેરી ગુડ મોર્નિંગ. બે સ્ટોક્સ છે જે ખરીદારી સાઈડ છે કેમ કે માર્કેટની મોમેન્ટમ થોડી પોઝિટિવ છે. ઘણા શોર્ટ પોઝિશન્સ છે માર્કેટ્સમાં જે હમણાં કવર થવામાં આવી રહી છે.
અને અપોલો હોસ્પિટલ્સ મારી પહેલી પિક છે જ્યાં ખરીદારીની સલાહ રહેશે. સ્ટોકે રિસન્ટલી આનો પ્રીવિયસ સ્વિંગ લોની આસપાસ એક સારું ડબલ બોટમ જેવું પેટર્ન બનાવ્યું છે. તો આ સપોર્ટ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે એક પુલબેક મૂવ રેલી એક્સપેક્ટ કરી શકે છે. તો કરંટ લેવલ્સ ઉપર 4850 ના સ્ટોપ લોસ થી ખરીદારીની સલાહ રહેશે. 5150 થી 5200 ની ટાર્ગેટ રેન્જ માટે. અને JSW સ્ટીલ મારી સેકન્ડ પિક રહેશે જ્યાં મેટલ્સમાં એક પુલબેક મૂવ પોસિબિલિટી છે કે આવી શકે છે. ઇવન આ સ્ટોકમાં લાસ્ટ 2 ટ્રેડિંગ સેશનમાં લોઅર લેવલ્સથી મોમેન્ટમ રીડિંગ્સ એ પોઝિટિવ ક્રોસઓવર્સ આપ્યા છે. તો 723 ના સ્ટોપ લોસ થી ખરીદારીની સલાહ છે 750 ના ટાર્ગેટ્સ માટે. ઓકે, તો બે કાઉન્ટર્સ ફોકસમાં. સૌથી પહેલાં અપોલો હોસ્પિટલ્સ 4850 સ્ટોપ લોસ, 5150 અને 5200ના લક્ષ્યાંક સાથે એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. JSW સ્ટીલ 723 સ્ટોપ લોસ, 750ના લક્ષ્યાંક અહીંયા તમને મળતા દેખાઈ રહ્યા છે. રાહુલ, આપના ટ્રેડિંગ કોલ્સ? મારા પણ બે સ્ટોક આઈડિયાઝ રહેશે. એક છે મેટલ પર્સપેક્ટિવથી ઓબ્વિયસલી NMDC લિમિટેડ મારો ફર્સ્ટ કોલ રહેશે. સ્ટોક જોઈએ તો 20 ડેમાંથી ઉપર આવતો જોવા મળી રહ્યો છે અને મારા ખ્યાલથી સ્લોલી એન્ડ સ્ટેડીલી સ્ટોક ઉપરની તરફ જોવા મળી રહ્યો છે. તો આઈ ફીલ દેટ રિસ્ક વર્સસ રિવોર્ડ ફેવરેબલ થઈ શકે છે. તો 158ના સ્ટોપ લોસ સાથે 170ના લક્ષ્ય માટે NMDC વિલ બી માય ફર્સ્ટ પિક. સેકન્ડ આઈ થિંક ગ્રાસિમ મને લાગી રહ્યો છે કે જે હિસાબે આપણે સેટઅપ છે અને જે આપણે લાસ્ટ વીકના અંદર જોયું કે 1830નો લો બનાવ્યા બાદ પછી ત્યારથી કન્ટિન્યુઅસલી અપમૂવ જોવા મળ્યો છે અને ગઈકાલના સેશનમાં પણ ઇનસિન્ક્વેટ માર્કેટ જોવા મળ્યો છે. તો આઈ થિંક 1872ના સ્ટોપ લોસ સાથે 1980ના લક્ષ્ય માટે ગ્રાસિમ લોંગ કરવાની મારી સલાહ રહેશે. તો બે કાઉન્ટર્સ, એક તો NMDC 158નો સ્ટોપ લોસ, 170ના લક્ષ્યાંક સાથે એક વ્યૂ મળતો દેખાઈ રહ્યો છે. ગ્રાસિમ પર પણ ખરીદદારીની સલાહ છે. 1870નો સ્ટોપ લોસ, 1980નો લક્ષ્યાંક ત્યાં ધ્યાનમાં રાખવાનો છે ગ્રાસિમ પર. તો આ બંને ટ્રેડિંગ કોલ્સ NMDC અને ગ્રાસિમ રાહુલ તરફથી. મીનવેલ નિફ્ટી બેંક પર નજર કરી લઈએ. 43,300ની ઉપર ખુલવાના સંકેત આપણને મળતા દેખાઈ રહ્યા છે. અત્યારે નિફ્ટી બેંક 300 અંકથી પણ વધારે મજબૂત, 0.5%ની મજબૂતી આપણને દેખાઈ રહી છે. મિડકેપમાં આજે પણ એક ખાસી ખરીદદારી આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે 250 અંકથી પણ વધારે ઉપર છે. 39,570ની ઉપર એક મજબૂતી સાથે કામકાજ દેખાઈ રહ્યું છે. મીનવેલ રાહુલ, એક વ્યૂ લઈએ આપની પાસેથી ઓવરઓલ આઈટી પર, કારણ કે આપણે જાણીએ છીએ કે જે US ફેડ દ્વારા નિર્ણય આવ્યો છે તો આઈટી સેક્ટરનું ખાસું એક પોઝિટિવ રિએક્શન ગઈકાલે પણ બતાવ્યું હતું મેટલ અને સાથે આઈટીએ પણ. આજે પણ જોઈ રહ્યા છીએ અત્યારે નિફ્ટી ગેનર્સમાં LTI, માઇન્ડટ્રી, અન્ય શેર્સ પણ અત્યારે ખાસી મજબૂતી ઓવરઓલ આઈટીના આપણને બતાવી રહ્યા છે. HCL ટેક, ઇન્ફોસિસ બધી જગ્યાએ ખરીદદારી છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો આઈટીને? અવારનવાર આપણે ચર્ચા કરતા હોય છે અને આપની પસંદગી આ સેક્ટરમાંથી? ઓવરઓલ મારા ખ્યાલથી આઈટી હેઝ ડન ક્વાઇટ વેલ. આપણે જોઈએ તો આઈ થિંક જે હિસાબે પરિણામ બાદ પણ મારા ખ્યાલથી એવો કોઈ મેજર સેલ ઓફ જોવા નથી મળી રહ્યો. તો આઈ ફીલ દેટ આઈટી સ્ટોક્સના અંદરથી સિલેક્ટિવલી લોંગ કરી શકાય. આઈ થિંક ઇન્ફી વુડ રિમેન માય પ્રિફર્ડ બેટ. જે હિસાબે સેટઅપ જોવા મળી રહ્યું છે મને લાગે છે કે લાર્જ કેપ આઈટી કંપનીઝ વિલ ટેન્ડ ટુ આઉટ પરફોર્મ ધ મિડ કેપ. મિડ કેપ હેઝ ઓલરેડી ડન ક્વાઇટ વેલ. સો આઈ થિંક ઇન્ફોસિસ અહીંથી 5% મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. જે હિસાબે સેટઅપ છે આઈ ફીલ 1450 સુધીના લેવલ આપણને ઇન્ફોસિસમાં જોવા મળી શકે એમ છે. સો આઈ થિંક ઇન અ લાર્જ કેપ સ્પેસ આઈ વુડ પ્રિફર ઇન્ફી અમોંગ્સ ઓલ. લાર્જ કેપમાંથી ઇન્ફોસિસ અને 1450 સુધીના લેવલ્સ જે છે આપણને દેખાઈ શકે છે. છેલ્લું એક કાઉન્ટર તમારી પાસેથી જાણીએ રાહુલ, લે છે બજાજ ફિનાન્સ. બજાજ ફિનાન્સ ગઈકાલે પણ એક મજબૂતી સ્વાભાવિક, જ્યારે નિફ્ટીના બધા જ શેર્સ ખરીદદારી બતાવી રહ્યા હતા. આજે જોઈ રહ્યા છીએ 1%થી પણ વધારે ઉપર છે. 7,528 પર અત્યારે જે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. બજાજ ફિનાન્સ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ટેકનિકલ સેટઅપ કેવું છે? So I think Bajaj Finance is outperformed in terms of the NBFC space ના અંદર જે હમણાં જે ફિનાન્શિયલ્સમાં સેલ ઓફ જોયો તો મારા ખ્યાલથી સ્ટોક હેઝ આઉટપરફોર્મ્ડ અને આઈ થિંક પરિણામ બાદ પણ મારા ખ્યાલથી સ્ટોક રેઝિલિન્ટ રહ્યો છે. તો સ્ટોક મારા ખ્યાલથી 7380નું મેજર સપોર્ટ છે સ્ટોકના અંદર. તો આઈ ફીલ દેટ જે હિસાબે અત્યારના પ્રી ઓપનિંગમાં ઉપર દેખાય છે અને મને પણ લાગી રહ્યું છે કે 7650 સુધીના એક આપણે લેવલ થઈ શકે છે અને એ ક્રોસ કરતા જ આપણને ત્યારબાદ 7730 સુધીના લેવલ આપણને બજાજ ફિનાન્સમાં જોવા મળી શકે છે અને નીચામાં સપોર્ટ જે હિસાબે જે લાગી રહ્યો છે તે 7400 શુડ બી ધ મેજર ક્રોસ સપોર્ટ ફોર ધ બજાજ ફિનાન્સ. જી હા, તો એક વ્યૂ આપણને બનતો દેખાઈ રહ્યો છે ત્યાંથી બજાજ ફિનાન્સ પર. રાહુલ, રજા રહેવાનો આ સમય થયો છે. ચર્ચા બદલ આપના ડિસ્ક્લોઝર્સ. આવી સ્ટોક્સનું ડિસ્કશન કર્યું કે મેં રેકમેન્ડેશન્સ આપી. મારી કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે પોઝિશન્સ નથી એના અંદર. જી રાહુલ, આપનો પણ આભાર અમારી સાથે જોડાય અને ખાસ માર્કેટ પર ચર્ચા કરી.
અન્ય કાઉન્ટર્સ પર હવે ચર્ચા આગળ વધારીએ તો રોહન, એક વ્યૂ હિન્ડાલ્કો પર, કારણ કે મેટલ આપણને એક ખાસું ગ્લોબલ ક્યુઝને અહીંયાથી રિચોઇસ કરતું આપણને દેખાઈ રહ્યું છે. 1% મજબૂતી સાથે આપણને હિન્ડાલ્કોમાં કામકાજ દેખાઈ રહ્યું છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો ફંડામેન્ટલ્સ આ કંપનીના? See, Hindalco, we have tracked very closely the largest aluminum producer. Everything is superior, but somewhere around I don't know what has happened to Hindalco. દર ક્વાર્ટર પર એની જે ઇન્ટરનેશનલ આર્મ્સ છે, કોઈ વખત ઇન્ટરનેશનલ આર્મ્સના નંબર ખરાબ આવે છે, કોઈ વખત ઇન્ડિયાના આવે છે. સો સમથિંગ ઇઝ રોંગ વિથ ઇટ, અને દેટ ઇઝ ધ રીઝન એને રીરેટિંગ મળતું નથી, અને સ્ટોક હેઝ બીન કોન્સોલિડેટિંગ ફ્રોમ લાસ્ટ so many years. So till કોઈ મેનેજમેન્ટ કોમેન્ટ્રી એવી સ્ટ્રોંગ આવે અને બિઝનેસ મોડલમાં કોઈ અપલિફ્ટમેન્ટ આવે ત્યાં સુધી આઈ થિંક સો દેટ્સ ધ ટાઈમ ટુ ગો આઉટ ઓફ ધ હિન્ડાલ્કો, બીકોઝ નથિંગ ઇઝ વેરી મચ ઇન્ટરેસ્ટિંગ. એની સામે ઘણી બધી બીજી મેટલ કંપનીઝ લાઈક JSL, જિન્ડાલ સો, આ બધી કંપનીઝ આર લુકિંગ વેરી મચ ઇન્ટરેસ્ટિંગ ઓન ધ ગ્રોથ ટ્રેજેક્ટરી, બીકોઝ એક તો છે જ એકદમ વોલેટાઇલ, સિક્લિકલ એઝ અ સેક્ટર, અને એમાં પણ જ્યારે નંબર્સ આર નોટ વેરી મચ ઇન્ટરેસ્ટિંગ, તો સ્ટોક ગેટ્સ અ નેગેટિવ રેટિંગ એન્ડ ડઝન્ટ ગેટ ધ રી-રેટિંગ. સો Hindalco is a negative to neutral from our side. ઓકે, નેગેટિવ ટુ ન્યુટ્રલ એક વ્યૂ આપણને અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. ઓવરઓલ મેટલ પર પણ આપણે ચર્ચા કરીએ. 51 સેકન્ડનો સમય માર્કેટ તરફ ફરી આવી જાય. 19,240ની ઉપર નિફ્ટી જે છે હજુ પણ પ્રી ઓપનિંગની મજબૂતી યથાવત છે. 100 અંકથી પણ વધારે ઉપર છે. સેન્સેક્સ પણ 350 અંકથી વધારેની મજબૂતી બતાવી રહ્યું છે. 64,445 તરફ કારોબાર થતો જે આપણને દેખાઈ રહ્યો છે. નિફ્ટી બેંકના ક્લિયરલી ઇન્ડિકેશન છે 43,300ની ઉપર ખુલશે અત્યારે 300 અંકથી પણ વધારેની મજબૂતી. તો સાથે મિડકેપ પણ હજુ 250 અંકથી પણ વધારે ઉપર છે. અત્યારે 0.5% આસપાસની તેજી છે. 39,570ની ઉપર કારોબાર નિફ્ટી મિડકેપમાં. સ્ટોક સ્પેસિફિક પણ ક્લિયરલી એક પોઝિટિવ ડિરેક્શન ને પોઝિટિવ માર્કેટ બ્રેક છે. 1799 શેર્સ લગભગ આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે એડવાન્સ તરફના છે. ડિક્લાઇન તરફ માત્ર 220 કાઉન્ટર્સ જે છે આપણે જોઈ રહ્યા છીએ. જોઈ લઈએ હવે માર્કેટમાં શરૂઆત જે આપણને એક અપેક્ષા બનતી દેખાઈ રહી હતી. અત્યારે જોઈ રહ્યા છે સ્ક્રીન પર ઓપનિંગ નિફ્ટીમાં 100 અંકની મજબૂતી સાથે 19,230ના લેવલ્સની ઉપર આપણે નિફ્ટીને ખુલતા જોઈ રહ્યા છીએ. સાથે નિફ્ટી બેંકમાં પણ 300 અંકની મજબૂતી અને એ જ 43,300ની આસપાસ જ એક શરૂઆત થતી પણ આપણને દેખાઈ રહી છે. સેન્સેક્સ પણ હજી પણ 350 અંકથી પણ વધારેની મજબૂતી બતાવી રહ્યું છે 64,450ની ઉપર. તો મિડકેપ ઇન્ડેક્સ પણ 39,590 પર કારોબાર થતો દેખાઈ રહ્યો છે. સ્મોલ કેપમાં પણ ખાસી ખરીદદારી છે. અત્યારે 12,940ની ઉપર 1%ની મજબૂતી સાથે નિફ્ટી સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ હાલ કારોબાર કરી રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયોમાં પણ 1800 શેર્સ અત્યારે એડવાન્સ તરફ જોઈ રહ્યા છે આપણે માર્કેટ ખુલતા જ. માત્ર 222 શેર્સ છે એ ઘટનારા કાઉન્ટર્સમાં આપણને દેખાઈ રહ્યા છે. જોઈએ હવે નજર કરીએ નિફ્ટી ગેનર્સ તરફ. ક્યાંથી આટલો સપોર્ટ માર્કેટને? ટાટા મોટર્સ હજુ પણ નિફ્ટી ગેનરમાં 0.3%ની મજબૂતી. અપોલો હોસ્પિટલ પણ 1.5%ની મજબૂતી આપણને બતાવી રહ્યું છે. એના કાઉન્ટર ઉચિતનું આજે ટ્રેડિંગ કોલ પણ છે. LTI, માઇન્ડટ્રી, ઇન્ફોસિસ જેવા આઈટી દિગ્ગજ તેજી 1%થી વધારે. તો અદાની પોર્ટ્સ, M&M, હિન્ડાલ્કો, L&T બધી જ જગ્યાએ આપણને હાલ ખરીદદારી 1%થી પણ વધારેની દેખાઈ રહી છે. ઘટનારા કાઉન્ટર્સમાં હવે આવ્યું છે NTPC 0.5%નું દબાણ છે. ડોક્ટર રેડ્ડીઝ પણ લગભગ 5% નીચે છે. ONGC, ટાટા સ્ટીલમાં લગભગ 5% આસપાસનું એક દબાણ દેખાઈ રહ્યું છે. અમુક કાઉન્ટર્સ જોઈએ જ્યાં વોલ્યુમ બેઝડ એક થોડું રિએક્શન દેખાઈ રહ્યું છે. અદાની પાવર સૌથી વધારે વોલ્યુમ્સ છે અહીંયા 4%ની મજબૂતી સાથે અદાની પાવરમાં વોલ્યુમ્સ આપણને જનરેટ થતા દેખાઈ રહ્યા છે. ટાટા મોટર્સ પરિણામ બાદની મજબૂતી રેલી પણ આવી છે અને સાથે વોલ્યુમ્સ પણ છે. ઝોમેટોમાં આજે એકવાર ફરી વોલ્યુમ્સ પણ આપણને દેખાઈ રહ્યા છે. આ બધા જ શેર્સ કે જ્યાં એક મજબૂતી. BHEL કાઉન્ટરમાં પણ ગઈકાલે પણ આપણે એક ખાસું પોઝિટિવ રિએક્શન જોયું હતું અને ખાસ કરીને વોલ્યુમ્સ પણ હતા. IEX પર પણ આપણને એક પરિણામ બાદની મજબૂતી દેખાઈ રહી છે. રુચિત, એક માર્કેટ પર પણ વ્યૂ લઈએ, કારણ કે જે રીતે એક શરૂઆત ઇન્ડિકેશન્સ મુજબ લગભગ 100 અંકથી પણ વધારેની મજબૂતી સાથે જે ગેપ અપ ઓપનિંગ આપણે જોયું છે. નિફ્ટી બેંક અત્યારે લગભગ 250 અંક ઉપર છે. નિફ્ટીમાં 100 અંકની તેજી સાથે આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. ઇન્ડેક્સ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે સ્ટોક સ્પેસિફિક ખાસી પોઝિટિવિટી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. લાસ્ટ 2 દિવસથી માર્કેટ બેચ સારી પોઝિટિવ છે અને ઇમ્પોર્ટન્ટલી જો અગર તમે ડેટા જોશો તો FIs ની ઘણી શોર્ટ હેવી પોઝિશન્સ છે, જ્યાં ફક્ત 15% એમની પોઝિશન લોંગ સાઈડ ઉપર છે અને 85% પોઝિશન શોર્ટ સાઈડ ઉપર છે. ગ્લોબલ માર્કેટ્સમાં હમણાં એક રિકવરી જોવા મળી છે અને કેમ કે ગ્લોબલ માર્કેટ્સમાં એક પોઝિટિવિટી ત્યાં છે
તો પોસિબલ છે કે આ જે શોર્ટ પોઝિશન ઊભી છે એટલે 85% એ શોર્ટ્સ થોડાક ઓછા કરી શકે છે એફઆઈએસ. તો એવી કોઈ શોર્ટ કવરિંગ મૂવ થાય તો માર્કેટ્સને ઇન્ડેક્સ ફંડ ઉપર થોડુંક સપોર્ટ મળશે અને શોર્ટ ટર્મમાં અપમૂવમાં 19,450 જે અને 40 દિવસના એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ રેઝિસ્ટન્સ રહેશે ત્યાં સુધી આ શોર્ટ કવરિંગ મૂવ એક્સટેન્ડ થઈ શકે છે. તો ફક્ત શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે જોઈ રહ્યા હોય તો એક પુલબેક મૂવ છે. પુલબેક મૂવમાં તમે એક અપમૂવમાં પાર્ટિસિપેટ કરવાની સલાહ રહેશે અને 19,450ની આસપાસ આવે તો ત્યાં માર્કેટને ફરીથી હડલ રહેશે, જ્યાં લોંગ પોઝિશન્સ ઉપર પછી પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે. ઓકે, એક વ્યૂ જે છે આપણને ખાસ કરીને અહીંયાથી બનતો દેખાઈ રહ્યો છે ને ઓવરઓલ માર્કેટમાં જે આપણે શરૂઆત જોઈ છે બીએસસીના બધા જ ઇન્ડેક્સ બધા જ સેક્ટર્સ જે છે આપણને એક ખાસા મજબૂતી સાથેના દેખાઈ રહ્યા છે. ઓવરઓલ એક વ્યૂ એનર્જી અને પાવર સેક્ટર પર રોહન આપની પાસેથી એક ફંડામેન્ટલ્સ જાણીએ, કારણ કે આ બધા જ શેર્સ મજબૂતી તો બતાવી જ રહ્યા છે, સાથે વોલ્યુમ્સ પણ જે છે આપણને સૌથી વધારે અહીંયા બનતા દેખાઈ રહ્યા છે. અદાની પાવર, સુઝલોન એનર્જી, અન્ય શેર્સ પણ છે જ્યાં ખાસ કરીને આપણને એક મજબૂતી બતાવી રહ્યા છે. વોલ્યુમ્સ પણ ખાસા જનરેટ થયા છે. કઈ રીતે આ બધા શેર્સને તમે જોઈ રહ્યા છો, કારણ કે જે રીતે ખરીદદારી અત્યારે આવી છે? સ્ટોક્સ આર ગુડ. સારું એવું કામ થઈ રહ્યું છે. પાવરમાં રીરેટિંગ નિયરલી અબાઉટ 13-14 વર્ષ પછી આવ્યું છે. પણ આ બધા સ્ટોક્સ કરતા આઈ વુડ રિયલી એન્કરેજ ટુ બાય સમથિંગ લાઈક વિચ ઇઝ વેરી સ્ટ્રોંગ બિઝનેસ મોડલથી લઈને પીએફસી, આરઈસી, પાવર ગ્રીડ, આ બધા ઘણા બધા સેફ હેવન્સ છે જ્યાં તમારું ભલે બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી ગ્રોથ નથી મળતો પણ યુ વિલ ગેટ અ વેરી ડિસન્ટ ગ્રોથ. તમે આજે પણ તમે જો આ વર્ષે પીએફસી ઇઝ નિયરલી અબાઉટ 129% પ્લસ. સો આ જે બધી આખી ગવર્મેન્ટ છે સ્ટીલ અવેલેબલ એટ ક્વાઇટ અ વેરી ડિસન્ટ વેલ્યુએશન્સ ફોર 5-7 ટાઈમ્સના અર્નિંગ્સ પર મળી રહ્યા છે. સો PFC, REC, Power Grid would be our top pick in comparison of companies like Adani Power. પીએફસી, આરઈસી, પાવર ગ્રીડ પર એક ફોકસ. રોહન, જેકે ટાયર પર પણ વ્યૂ લઈએ, કારણ કે ગઈકાલે પણ મજબૂત પરિણામનું એક રિએક્શન આપણને જેકે ટાયરે આપ્યું હતું. 52 વીક્સ હાઈ બનતા જોયા હતા. આજે પણ એક મજબૂતી જેકે ટાયરમાં જે છે ખાસ કરીને આપણને દેખાઈ રહી છે. અત્યારે એક ખાસી મજબૂતી, લગભગ 2%થી વધારેની મજબૂતી છે. વોલ્યુમ્સ પણ જનરેટ થયા છે. તમે ફંડામેન્ટલ કઈ રીતે આના જોઈ રહ્યા છો જેકે ટાયરના? Very good. One of the very top performer into the tire. સાથે સાથે નંબર્સ પણ બહુ સારા છે. તો ઇટ ઇઝ અ વેરી પોઝિટિવ સાઇડ ટુ બાય જેકે ટાયર્સ. અને બધી જ રીતના બહુ પોઝિટિવ છે. સારું એવું બ્રાન્ડિંગ સ્ટ્રક્ચર પણ કરી રહ્યા છે અને માર્કેટ શેર પણ સારો ગ્રેબ કરી રહ્યા છે. જેકે ટાયર ઇઝ પોઝિટિવ. પોઝિટિવ વ્યૂ જેકે ટાયર પર. સાથે ઝોમેટો કઈ રીતે જોઈ રહ્યા છો રોહન? ગઈકાલના સેશનમાં પણ એક ખાસા વોલ્યુમ્સ જનરેટ થયા હતા. અત્યારે 2.5%ની મજબૂતી ઝોમેટો જે છે આપણને શરૂઆતી બિટ્સમાં જણાવી રહ્યું છે. અત્યારે ઓલમોસ્ટ ડેઝ હાઈ 110ની ઉપર કારોબાર કરી રહ્યો છે. એને જે રીતના બ્રાન્ડ વેલ્યુથી જે આખું માર્કેટ કેપ્ચર કર્યું છે ઝોમેટો, સ્વિગીએ ઓલિગોપોલી પર, ઇટ્સ ગ્રેટ. બટ હજી પણ એને સમય આપવો પડશે ઇન્વેસ્ટમેન્ટ્સ માટે. એનીબડી હુ ઇઝ એક્સપેક્ટિંગ ફાસ્ટ રિઝલ્ટ, હજી આમાં ફાસ્ટ રિઝલ્ટ આવશે એવી જગ્યા ઓછી છે. બિકોઝ હજી પણ લોસીસ ચાલુ છે. આ પ્રોફિટ તમે આ ટાઈમ પર પણ લોસીસ જુઓ. આ ક્વાર્ટરે પ્રોફિટ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે. Last quarter, this time also will come, but still year on year the losses are there. So we are waiting for the time when the current net positive ચાલુ થઈ જાય. So that would be great time because બહુ બધા લોકો કે નીચેથી you can buy at a good price, but no, let's wait for the things to turn around. અને turn around business side બહુ સારો થઈ ગયો છે. Profitability side પર indications છે, પણ હજી પણ I think so 1-2 quarter would be seen for કે કંપનીમાં re-rating આવશે કે નહીં. પણ overall very positive on Zomato. જી, ઓવરઓલ એક વ્યૂ પોઝિટિવ ઝોમેટો પર બનતો દેખાઈ રહ્યું છે. રુચિત, ટાટા મોટર્સ, આપણા બંને એક્સપર્ટ સાથે તો ચર્ચા કરી, તમારી સાથે પણ ઓપનિંગ બાદ હવે ચર્ચા કરીએ, કારણ કે જે એક મજબૂત નંબર્સનું એક રિએક્શન આપણે જોઈ રહ્યા છીએ અત્યારે. નિફ્ટી ગેઇનર 2.5%ની મજબૂતી સાથે. ટાટા મોટર્સ કઈ રીતે જોઈ રહ્યા છો ટેકનિકલી? અત્યારે તો સ્ટોકનું પોઝિટિવ જ છે. જે પણ કરેક્શન્સ આપણને માર્કેટની સાથે સાથે જોવા મળ્યા છે તે નાના મોટા કરેક્શન્સમાં કોઈ સિગ્નિફિકન્ટ વોલ્યુમ સાથે સેલ ઓફ નથી રહી. અને સ્ટોક એને જો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ 610-620ની રેન્જ જે હતી હજી પણ ઇન્ટેક્ટ રાખે છે. તો મારા હિસાબે થોડું પોઝિશનલ વ્યૂ લઈને કોઈ લોંગ પોઝિશન તો હોલ્ડ કરવી જોઈએ. અને કોઈ પણ એવા ડિક્લાઇન્સ મળ્યા છે ગેપ અપ પછી તો એ ડિક્લાઇન્સમાં ફ્રેશ બાઇંગ પણ કરી શકે છે. જી,
તો એક વ્યૂ અહીંયાથી એક ઘટાડે ખરીદારી પણ કરી શકો છો ફ્રેશ બેગ માટે એક વ્યૂ ટાટા મોટર્સ પર. રોહન, રિયલ્ટી અને આપણે થોડું સમજીએ કારણ કે આ સેક્ટર પણ છેલ્લા ઘણા દિવસથી એક ખરીદારી ગઈકાલે પણ નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં જે આપણે મજબૂતી જોઈ રહી હતી, અત્યારે પણ જોઈએ તો બધા જ કાઉન્ટર્સ મજબૂતી બતાવી રહ્યા છે. અત્યારે નજર કરી અન્ય કાઉન્ટર્સ પૂર્વાંકરા, શોભા, ઓબરોય રિયલ્ટી, DLF, પ્રેસ્ટીજ એસ્ટેટ બધી જ જગ્યાએ જે છે આપણને એક ખરીદારી થતી દેખાઈ રહી છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો રિયલ્ટી એસ અ સ્પેસ? આઈ થિંક સો 2008 પછીનો હવે લાસ્ટ એવો સેક્ટર છે જેને આઉટપરફોર્મ સિગ્નિફિકન્ટ લેવલ પર કર્યું નથી, એન્ડ ધેટ વોટ વી આર સીઈંગ ઇનટુ નિફ્ટી રિયલ એસ્ટેટ. Specifically companies like Lodha, Overo Real Estate is looking very fantastic. So I believe that આ બધી જ કંપની જે જૂની કંપની હતી જે 2010 પહેલા લિસ્ટ થઈ હતી રિયલ એસ્ટેટમાં, that we have to evade, અને જે નવી લિસ્ટેડ કંપનીઝ જે છે જે લાસ્ટ 10 વર્ષમાં થઈ છે, that is looking very interesting, like Prestige, as you rightly told, Oberoi or Lodha for the segment. So positive for it. બટ we are seeing કે જેમાં લાઇટ કેપેક્સ મોડલ હોય કે જેમાં કન્સિસ્ટન્ટ રેવન્યુ કન્સિસ્ટન્ટ લેવલ પર હોય, ડિમાન્ડ ઇઝ સુપીરિયર ઇન ટુ હોલ ઇન્ડિયન સેગમેન્ટ ફોર રિયલ એસ્ટેટ. આપણે ક્યાંય પણ જઈએ ત્યારે જોઈએ છે કે ખાલી બિલ્ડિંગ્સ જ બની રહ્યા છે. સો ડિમાન્ડ ઇઝ સુપીરિયર, ઇન્વેસ્ટર ડિમાન્ડ ઇઝ વેરી સુપીરિયર, યુઝર ડિમાન્ડ્સ આર વેરી ગુડ. સો ઓવરઓલ વેરી પોઝિટિવ ફોર રિયલ એસ્ટેટ, અને લોઢા હેપન્સ ટુ બી અવર ટોપિક. જી, તો લોધા મેક્રોટેક ડેવલપર્સ પર એક પસંદગી પણ આ સેક્ટરમાંથી આવતી દેખાઈ રહી છે. ઓવરઓલ એક પોઝિટિવ વ્યૂ રિયલ્ટી પર મળતો દેખાઈ રહ્યો છે. રોહન, અપોલો હોસ્પિટલ પર એક વ્યૂ લઈએ. અત્યારે એક નિફ્ટી ટોપ ગેનર છે આ કાઉન્ટર, અત્યારે એક જ્યાં સૌથી વધારે 0.4% મજબૂતી જે છે આપણે આવતી જોઈ રહ્યા છીએ. સ્ટોક ઓલમોસ્ટ ડેઝ હાઈ પાસે ટ્રેડ થતો દેખાઈ રહ્યો છે. રુજિતનો તો આજે ટ્રેડિંગ કોલ પણ છે, પરંતુ તમે આ કાઉન્ટરને ફંડામેન્ટલી કઈ રીતે જોઈ રહ્યા છો અપોલો હોસ્પિટલ્સને? See, it is a good company, કોઈ ડાઉટ નથી. જે રીતના એને આઉટ પરફોર્મન્સ કર્યું છે, that has been significantly commendable. But the only point is that હજી પણ it is available at more than 100 times of valuation, and that is very expensive. See, આપણે જ્યારે જોયું કે 6,000 rupees થી it came to 3,300 rupees, અને again a consolidation zone it has started to come down. So see, only reason is that કે એટલા બધા expensive stock છે કે 1 quarter or 2 quarter things doesn't happen to it and everything goes for a cup of a house of cards. And that is the reason Apollo Hospital is good company. It can be a good accumulation point, but buying at 100 times અમને બહુ મોંઘો લાગી રહ્યો છે. That is the reason it is a buy on dip stock, not at a stretch. લેવા કરતા buy on dips is the right રણનીતિ કરવી જોઈએ. જી, તો એક વ્યૂ અહીંયાથી આપણને ખાસ કરીને અપોલો હોસ્પિટલ્સ પર બનતો દેખાઈ રહ્યો છે. ડેલ્ટા કોર્પ પર એક વ્યૂ લઈએ રુચિત, કારણ કે જે રીતે એક ગઈકાલના સેશનમાં પણ એક ખાસી ખરીદારી આપણને બતાવી રહી હતી, અને અત્યારે પણ આજે પણ જોઈ રહ્યા છીએ કે આ સ્ટોક વોલ્યુમ્સ પણ બતાવી રહ્યું છે, સાથે લગભગ 1.5%થી વધારેની મજબૂતી સાથે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે શું કરવું જોઈએ ડેલ્ટા કોર્પમાં હવે આગળ? સેલિંગ જોવા મળી છે. આઈ થિંક ઘણા સારા વોલ્યુમ સાથે સેલિંગ હતી. તો યુઝ્યુઅલી જ્યારે હાઈ વોલ્યુમ સાથે સેલ ઓફ આવે છે તો સ્ટોકના ટ્રેન્ડ નેગેટિવ રહે છે. ઇન બિટવીન જ્યારે એવા ઓવરસોલ્ડ રીડિંગ્સ આવે છે તો પુલબેક મૂવ્સ રહી શકે છે, પણ મારા હિસાબે હાઈ રિસ્ક કાઉન્ટર રહેશે. પુલબેક મૂવ માટે પણ ટ્રેડ કરવું હોય તો અવોઇડ કરવાની સલાહ રહેશે. પુલબેકમાં 145-147ની રેન્જમાં રેઝિસ્ટન્સ છે, પણ આઈ થિંક માર્કેટ્સમાં બેટર બીજા ઠેકાણે ઘણી સારી ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે ટ્રેડિંગ માટે, રાધર દેન ગોઈંગ વિથ સચ હાઈ રિસ્ક કાઉન્ટર. જી, તો એક અવોઇડ ડેલ્ટા કોર્પ પર આપણને મળતું દેખાઈ રહ્યું છે. ડૉક્ટર લાલ પેથલેબ્સ, રોહન, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે એક અત્યારે 4.5%ની મજબૂતી જે છે આપણને બનતી દેખાઈ રહી છે. 2,590ના ડેઝ હાઈ બનાવ્યા હતા, ત્યાંથી થોડું નીચે આવ્યું છે, પરંતુ ખાસ કરીને એક રિએક્શન જે આવતું દેખાઈ રહ્યું છે. સિટીનો રિપોર્ટ આવ્યો છે અને સેલ કોલ તેવા આપ્યો છે અને લક્ષ્યાંક 2,290ના આપ્યા છે. ખાસી મજબૂતી ડૉક્ટર લાલ પેથલેબ્સમાં આપણને જોવા મળી રહી છે. તમારી સલાહ કઈ રીતે રહેશે એના પર? He is doing very good. સાથે સાથે તમે જુઓ તો પ્રોફિટ પણ it is first time crossed a quarterly profit of 100 crores. કંપની નિયરલી ઓવર 305-50 કરોડ્સના પ્રોફિટ પર છે. સાથે પ્રોડક્ટ્સ અને સારું એવું માર્કેટ ડાયગ્નોસ્ટિકમાં ઇટ ઇઝ વન ઓફ ધ ટોપ ગ્રોથ સેગમેન્ટ. સો વી આર વેરી પોઝિટિવ ફોર ડોક્ટર લાલ પેથ ઓન એન એક્યુમ્યુલેશન પોઈન્ટ. સારો એવો ડબલ ડિજિટ ગ્રોથ આપી શકે છે ઇન યર ઓર ટુ.
એક વ્યૂ જે છે આપણને ઓવરઓલ અહીંયાથી બનતો દેખાઈ રહ્યો છે ડૉક્ટર લાલ પેથ લેબ્સ પર. બ્રિટાનિયા પર એક ફંડામેન્ટલ્સ પણ સમજીએ રોહન, કારણ કે એક પરિણામ બાદ ઓવરઓલ એફએમસીજી મોટાભાગની એક કંપનીઓના પરિણામ જે છે આપણે જોઈ રહ્યા છીએ. આજે બ્રિટાનિયા ફોકસમાં, કારણ કે HSBC મેક્વાયરી જેવા કાઉન્ટર્સ દ્વારા બ્રોકરેજ હાઉસીસ દ્વારા જે આ કાઉન્ટર પર એક રિએક્શન આવ્યા છે, તો એને લીધે બ્રિટાનિયા પણ આજે એક ફોકસમાં આપણને રહેતું દેખાઈ રહ્યું છે. લગભગ 1.25% મજબૂતી આ શેરમાં આપણને જોઈ રહ્યા છે. બ્રિટાનિયા સ્ટોક સ્પેસિફિક અને એફએમસીજી ઓવરઓલ એઝ અ સેક્ટર. I think so. Nothing is more interesting. See, જ્યારે કેપેક્સ સાયકલના ગ્રોથ ડ્રાઈવર હોય ત્યારે આ બધી જ કંપની 50-100 ટાઈમ્સની વચ્ચેના વેલ્યુએશન્સ પર મળી રહી છે. સો આઈ એમ નોટ ટેલિંગ ધીસ કંપનીઝ આર નોટ ગ્રેટ. ધીસ આર કંપનીઝ આર બ્રિલિયન્ટ, રાઈટ? આ બધી જ કંપનીઝે બહુ સારું કર્યું છે લાસ્ટ 10 વર્ષમાં. પણ આઈ ફીલ દેટ કે ધીસ 2-5 years આર ધ કેપેક્સ સાયકલ years. સો જે કંપનીઝમાં કેપેક્સ થતું હોય, મેન્યુફેક્ચરિંગ થતું હોય, એ કંપનીઝ વિલ મેક મોર better gain in comparison of lean companies like FMCGs or maybe IT companies. So as of now, I will not see these companies into my portfolio because it's very expensive. એક 3-4 વર્ષનો consistent profit આવી જાય અને ત્યાં એક PE સેટલ થઈને PE નીચે આવી જાય અને profit growth સારું થાય અને ત્યાં એક value create થશે. That would be the right time to go on FMCG. So it's decent, neutral, but growth થઈ શકશે FMCG માં. This is a big doubt for us. So we don't have any investments in FMCG. જી હા, તો એક એફએમસીજી પર એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. છેલ્લે રોહન, તમારી પાસેથી સમજીએ પેઇન્ટ કાઉન્ટર્સને. જે રીતે એક પરિણામો આ કંપનીઓ દ્વારા પણ લગભગ આવી ગયા છે. બર્જર પેઇન્ટ્સ, એશિયન પેઇન્ટ્સ હાલ તો લગભગ એક ઘટાડા સાથે એક ફ્લેટ ટુ નેગેટિવ જેવું થોડું એક કામકાજ અત્યારે થઈ રહ્યું છે. થોડી ઘણી એક ખરીદારી કન્સાઈ નેરોલેક બતાવી રહ્યું છે. તમે કઈ રીતે પેઇન્ટ કાઉન્ટર્સને જોઈ રહ્યા છો? The same thing, FMCG જેવું. Paint is more whole now from an FMCG product in comparison of course, it is it is a chemical paint company, but same vastu che. It's a lean model, and that's the reason Asian Paints, Berger Paints are quoting at some extraordinary valuations, and that is not. As an investor, we cannot pay that much value. So a time haji પણ we will see 1-2 years of growth to come into profit and a price ત્યાં જ રહે, ત્યાં એક value create થશે, and then to go into it. So we don't find any great growth drivers in paints. તો એક વ્યૂ જે છે આપણને ઓવરઓલ બનતો દેખાઈ રહ્યો છે પેઇન્ટ સેક્ટર પર અને આ કંપનીઓ પર. એ સાથે રોહન, રજા લેવાનો સમય થયો છે. આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. અમારા recommended stock picks would be અમારા ફંડમાં અને અમારી પર્સનલમાં બાઇંગ છે. સાથે સાથે તમે કોઈ પણ ડિસિઝન લો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર સાથે લેવું. જી રોહન, આભાર આપનો અમારી સાથે જોડાય અને ખાસ માર્કેટ પર ચર્ચા કરી. રુચિત જૈન આપણી સાથે જોડાયેલા છે અને ચર્ચાને આગળ વધારીએ. આઈટીસી રુચિત એક ફોકસમાં આવતું દેખાઈ રહ્યું છે, કારણ કે જે સમાચાર કંપની માટે આપણને આવતા દેખાઈ રહ્યા છે. એક અહીંયાથી આઈટીસીમાં લાર્જ ટ્રેડની વેલ્યુ 110 કરોડની આવતી દેખાઈ રહી છે. 25.42 લાખ શેર્સમાં એક મોટા સોદા જે છે આપણને થતા દેખાઈ રહ્યા છે આઈટીસી માટે. રિસન્ટલી જે એક બ્લોક ડીલના સમાચારને લીધે એક ફોકસ. કઈ રીતે જોઈ રહ્યા છો તમે આઈટીસીને? મોર એક કન્સોલિડેશન ફેઝમાં જ લાગી રહ્યું છે. રિસન્ટલી પાછલા ક્વાર્ટરના આઈ થિંક રિઝલ્ટ્સના ટાઈમે આ સ્ટોકે પ્રાઇસ વાઇઝ કરેક્શન બતાડ્યું હતું. 500 સુધીના લેવલ્સ ટેસ્ટ કરીને 430 સુધી સ્ટોક કરેક્ટ થયું છે, અને હમણાં લાસ્ટ અમુક સપ્તાહથી તમે જોશો તો ટ્રેન્ડ આખું સાઇડવેઝ થઈ ગયું છે. તો પ્રાઇસ વાઇઝ કરેક્શન મારા ખ્યાલથી થયું છે, અને હમણાં ટાઈમ વાઇઝ કરેક્ટિવ ફેઝ સ્ટોક ટાઈમ વાઇઝ કરેક્ટિવ ફેઝમાં છે, જેમાં 420 શોર્ટ ટર્મના સપોર્ટ છે અને ઉપર 450 થી 460 એક રેઝિસ્ટન્સ રેન્જ છે. તો લાગે છે કે આ જ રેન્જમાં હજી મે બી નેક્સ્ટ 3 થી 4 સપ્તાહ આ જ રેન્જમાં સ્ટોક કન્સોલિડેશન ફેઝમાં રહેશે.